વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10માં પ્રકરણ 5 સમાંતર શ્રેણી એમાં સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 6 આજે લઈએ છીએ. રકમ છે 11, 8, 5, 2 એમ આગળ આગળ વધતા નું કોઈ પદ -150 હોઈ શકે એવો પ્રશ્ન છે. હવે તમે આમ શ્રેણી આ ઘટતી છે, જુઓ 11 પછી 8 થાય, પછી 5 થાય, પછી 2 થાય, તો 3 ઘટ્યા. તો બધા જ પદો લખવા જાઓ તો છેલ્લે 150 તો ક્યાંય આવે. તો 150 હોઈ શકે કે નહીં એ પણ આપણે દાખલાની રીતે શીખી લઈએ. તો ત્યાં પ્રથમ પદ 11 છે, તો પ્રથમ પદનો સંકેત એ બરાબર કેટલા છે? 11 છે. સામાન્ય તફાવત એટલે કે બે ક્રમિક પદો વચ્ચેનો તફાવત, આ બેમાંથી બાદબાકી કરવાની. તો આમાંથી આટલા બાદ કરવાના, એટલું યાદ રાખવાનું. બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. તો સામાન્ય તફાવતનો સંકેત છે ડી, અને d બરાબર a2 - a1. a2 એટલે બીજું પદ માંથી પહેલું પદ બાદ કરવાનું. તો બીજું પદ 8 છે, 8 માંથી 11 બાદ કરો તો 8 - 11. તો 8 માંથી 11 વિદ્યાર્થીઓને અહીંયા તકલીફ પડે છે. તો કે 8 માંથી 11 ના જાય તો 11 માંથી 8 બાદ કરો અને 3 રહ્યા. અને મોટા પદનું નિશાની, તો આ મોટું છે 11, તો એની નિશાની અહીંયા આ પ્લસ છે. તો મોટાની નિશાની, તો મોટાની નિશાની માઈનસ, તો -3. તો 8 માંથી 11 જાય તો -3. બરાબર. અથવા તો આ રીતે યાદ રાખો, 8 રૂપિયા ગજવામાં હોય ને 11 રૂપિયાની વસ્તુ ખરીદો તો તમે દુકાનદારને શું કહેશો કે અત્યારે 8 રૂપિયા રાખો, 3 રૂપિયા બાકી મીન્સ કે માઇનસ, તો -3. ઓકે. હવે ધારો કે nમું પદ -150 છે. અહીંયા જે છે 150 એ આપણે nમું ધારી લેવાનું. હવે તમે જુઓ કે અહીંયા પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ, પાંચમું પદ, તો જે કંઈ પદના ક્રમ આવે છે એ બધા પ્રાકૃતિક સંખ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 20, 25મું. કોઈ દિવસ કોઈ એવું નહીં કે 5.5મું પદ. તો 5.5 એટલે કે 5.5 એ એનમાં નથી આવતું, પ્રાકૃતિક સંખ્યામાં નથી આવતું. તો અહીંયા જે કંઈ હશે, ધારો કે 150 આવતું હોય તો એ આવતું હશે તો એ 65મું પદ હશે, અથવા તો 66મું હશે, અથવા તો 67મું હશે. તો જે કંઈ સંખ્યા મળે એ બિલોંગ્સ ટુ n મળે. એટલે ધારો કે nમું પદ -150 છે, જ્યાં n બિલોંગ્સ ટુ કેપિટલ N હોય. વિદ્યાર્થીને અહીંયા તકલીફ પડશે કે આ કેમ લખો છો. ફરીથી સમજાવું કે આ જે પદ છે બધા, આ પહેલું છે, આ બીજું છે, ત્રીજું છે, ચોથું છે, તો ક્યાંય હું એવું બોલ્યો કે 18મું પદ, પછી ક્યાંય એવું બોલ્યો 3.5મું પદ, એવું કંઈ ના આવે. એક પછી સીધું 2, 2 પછી સીધું 3, એમ જે કંઈ પદ આવે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, તો આ બધા અંકો છે એ પ્રાકૃતિક સંખ્યા છે. તો અહીંયા n બિલોંગ્સ ટુ કેપિટલ N, પ્રાકૃતિક સંખ્યા ગણનો સંકેત n છે. હવે nમું પદ શોધવાનું સૂત્ર an બરાબર a + n - 1 * d. ફરીથી બોલું છું, an બરાબર a + n - 1 કૌંસની બહાર d. આ d જે છે એ આની સાથે ગુણાય અને આની સાથે ગુણાય. તો હવે કિંમત મૂકીએ કે an એટલે કે આપણે nમું પદ કયું ધાર્યું? અહીંયા મેં કહ્યું છે ધારો કે nમું પદ -150, તો 150 એની નીચે મૂક્યું. બરાબરની નીચે બરાબરની નિશાની. a કેટલા છે? 11, વત્તાના વત્તા n - 1, અને d કેટલા છે? -3. હવે આ -3 n સાથે ગુણાય તો -3n થયા. જુઓ, -3 એક સાથે ગુણાય પણ આગળ માઇનસ છે, તો -3 ગુણ્યા -1, ઓછા ગુણ્યા ઓછા તો વત્તા. તો 3 × 1 = 3, વત્તા 3. આ વત્તા કેમ આવ્યા? તો કે -3 ગુણ્યા -1, 3 × 1 = 3, ઓછા ગુણ્યા ઓછા વત્તા. તમારે આ રીતે બોલવાનું, ઓછા ગુણ્યા ઓછા તો વત્તા, વત્તા 3, -150 છે. હવે આ 11 અને 3 નો સરવાળો થાય. કેટલો થાય? 11 ને 3 14, કારણ કે આ બે પ્લસ છે માટે એનો સરવાળો થયો 11 અને 3 14. -3 ના -3n, -150 આ બાજુ છે, બરાબરની નિશાની છે. હવે આ -3n ને આ બાજુ લાવીએ તો શું થઈ જશે? માઇનસના પ્લસ, તો કે આ +3n. અને આ -150 છે પેલી બાજુ જાય તો શું થઈ જાય? પ્લસ. તો 14 + 150, 14 + 150, 150 અને 14 નો સરવાળો 164 થયો. 3n ના 3n, 3 અને n વચ્ચે શેનો સંબંધ છે? તો કે ગુણાકારનો સંબંધ છે. 3 પેલી બાજુ જાય તો ભાગાકાર, 164/3. તમે જાતે ભાગાકાર કરજો તો 64.6 આવશે. પૂર્ણ સંખ્યા નહીં આવે, ધારો કે 65 આયા કે 66 આયા કે 63 આયા, એવી નહીં આવે, પોઈન્ટમાં જવાબ આવશે. તો પોઈન્ટ વાળો જે આંકડો છે it not belongs to n, એટલે અહીંયા આપણને પ્રાકૃતિક સંખ્યા મળતી નથી.
n તરીકે પૂર્ણ સંખ્યા ના મળી આપણને કે ભાઈ 65 છે 65.5 ના ચાલે, પછી અહીંયા 64.6 આવ્યું છે તો એ પણ ના ચાલે. તો n નોટ બિલોંગ્સ ટુ કેપિટલ N. આ જે n ધાર્યો તો n સ્મોલ n, ઇટ નોટ બિલોંગ્સ ટુ કેપિટલ N. આ કેપિટલ N એટલે પ્રાકૃતિક સંખ્યા. અહીં n પ્રાકૃતિક સંખ્યા નથી. આ જે વાક્ય છે એનું મેં શબ્દોમાં નિરૂપણ અહીંયા કર્યું છે. n નોટ બિલોંગ્સ ટુ n એનું ગુજરાતી અથવા તો એનું અર્થઘટન અહીં n એટલે આર્યોય n પ્રાકૃતિક સંખ્યા નથી. આ નોટ બિલોંગ્સ ટુ માટે -150 આ સમાંતર શ્રેણીમાં હોઈ શકે નહીં. માટે 150 -150 હોઈ શકે નહીં. તો અહીંયા તમને તમારી દરેક સમસ્યાનું સમાધાન થઈ ગયું હશે કે માઇનસ સંખ્યા આવે છે અને એ અપૂર્ણ મળે છે n, માટે એ -150 હોઈ શકે નહીં. ઓકે, થેન્ક યુ. જો તમને આ વિડીયો ગમે તો આને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.